નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ છે ડિસ્કશન કર્યું હતું લેક્ચર નંબર 4 માં નિશ્ચાયકમાંથી આપણે તમને એક દાખલો ઝડબલી તરીકે હોમવર્કમાં આપ્યો હતો. તો સૌપ્રથમ એનું ડિસ્કશન કરીએ. શું આપી હતી રકમ? તો કે એક મેટ્રિક્સ પી એવો આપ્યો છે કે એ આઈ જે છે અને 3x3 ઓર્ડરનો મેટ્રિક્સ આપેલો છે. ક્યુ છે એ બી આઈ જે ફોર્મમાં છે, એટલે એલિમેન્ટ છે એ બી આઈ જે એટલે કે B11 B12 એ રીતે આપેલા છે. where Bij is equal to 2 raised to I plus j into Aij for 1 less than equal to I j less than equal to 3. એનો મતલબ કે 3x3 ઓર્ડરના Ij એલિમેન્ટ આપેલા છે. if the determinant of P is equal to 2 then determinant of Q તમારે ફાઇન્ડ કરવાનો છે. તો આપણે તમે બધા આન્સર મને એકાદ બે જણાએ મોકલા હતા, બરાબર સ્ટુડન્ટ્સ? આપણે એવી આશા રાખીએ કે તમે બધા સોલ્વ કરો જાતે, પછી આપણે ડિસ્કશન કરીએ તો મજા આવશે. અત્યારે આપણે ડિસ્કસ કરીએ છીએ શું આપ્યું છે. તો કે સૌપ્રથમ આપણે પી આઈ જે આપ્યું છે તો પી મેટ્રિક્સ એઝ્યુમ કરી લઈએ કે પી આવો કોઈ મેટ્રિક્સ છે. A11 A12 A13 A21 A22 A23 A31 A32 A33. હવે હું એવી રીતે જો ક્યુ મેટ્રિક્સ બનાવું તો ક્યુ મેટ્રિક્સ પણ આવો થશે, કંઈક બી આઈ જે સ્વરૂપે આપ્યો છે એટલે B11 B21 B31 B12 B22 B32 B13 B23 અને B33. પણ તમને બી એલિમેન્ટ શું આપ્યા છે કે બી છે એ 2 I plus j into Aij. એનો મતલબ એવો થાય કે આ 1 plus j 2 1 plus 1 આવું થાય ને, 2 1 plus 1 into A11. અહીંયા પેલું એલિમેન્ટ લખીએ આપણે તો આ રીતે અહીંયા આવશે 2 plus 1 into A21, બરાબર? આ સ્વરૂપે લખતા જઈએ આપણે 2 I plus j 2 I કેટલા છે અહીંયા 2, j કેટલા 1 અને Aij એટલે A21. એવી રીતે અહીંયા આવશે 2 3 plus 1 A31. બીજી કોલમ શું થશે તો કે 2 1 plus 2 ડાયરેક્ટ કરી દો. હવે 3 A12 2 4 A22 અને 2 5 A32. એવી જ રીતે અહીંયા થશે 2 4 A13 2 5 A23 અને 2 6 A33. આવી રીતે કંઈક મેટ્રિક્સ બની જશે અહીંયા, બરાબર? તો અહીંયા હું ફરીથી એક સ્ટેપ કરી લઈએ. ઉપર કેટલા થશે 2, અહીંયા થશે 3 અને અહીંયા થશે 4, બરાબર? હવે એવું કહું છું આપણે શું ફાઇન્ડ કરવાનું છે? ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરવાનો કહીએ તો બે બાજુ શું આવી જાય? આ મેટ્રિક્સ જે છે એને રિમૂવ કરી દઈએ અને મેટ્રિક્સની જગ્યાએ શું કરી દઈએ છીએ? ડિટર્મિનન્ટ કરી દઈએ. તો શું થાય તો કે પેલી જે રો છે એમાંથી 2 કોમન લઈ લો, અહીંથી 2 3 કોમન લઈ લો, અહીંથી 2 4 કોમન લઈ લો. તો શું કોમન લીધું? 2 2 3 અને 2 4. તો શું વધ્યું આપણી પાસે? તો અહીંયા જે વધ્યું એ તો A11, અહીંથી એક 2 વધ્યા A12, અહીંયા A સ્ક્વેર વધ્યું 2 સ્ક્વેર A13. આવી રીતે વધશે. અહીંથી 2 ની પાવર 2 કોમન લીધા તો 2 ની પાવર 2 એટલે એક 2 વધશે, અહીંયા એક 2 વધશે. એવી જ રીતે અહીંથી 2 3 કોમન લીધા તો A21, અહીંયા A22 અને એક 2 વધશે. અહીંયા કેટલા વધશે તો કે 3 કોમન લીધા છે તો 2 વધશે A23. એવી જ રીતે અહીંથી 4 કોમન લીધા છે તો અહીંયા 2 A32, અહીંથી 4 લઈ લઈએ તો 2 A33. હવે શું કરીએ છીએ તો અહીંયા તો સમ થઈ જશે પાવરનો. તો થઈ ગયું 4 ને 3 7, 7 ને 2 9 એટલે 2 હજી એક 2 આમાંથી બહાર લઈ લઉં અને S2 સ્ક્વેર આમાંથી બહાર લઈ લઉં તો શું થાય તો કે 2 9 તો હતા, અહીંથી 2 અને અહીંથી 2 બરાબર? અહીંથી 2 કોમન લઈ છીએ આ કોલમમાંથી અને અહીંથી 2 પાવર કેટલી બહાર આવી? 3 બહાર આવી ગઈ. અને જે મેટ્રિક્સ વધ્યો એ તો કેવો વધ્યો? A11 A12 A13 A21 A22 A23 A31 A32 A33. કયો મેટ્રિક્સ છે?
આપણી પાસે p મેટ્રિક્સ છે તો એને ડિટર્મિનન્ટ ઓફ p લખી શકીએ આવી રીતે. તો આ થઈ ગયું 2^9 અને 2^13 એટલે 12 અને into 2 એટલે 2^13 આવી ગયા આન્સર 2^13 બરાબર. તો ઓપ્શન નંબર કયો છે? ડી. તો ખાસ ધ્યાન આપજો, અહીંયા જે ઓપ્શન આવે છે કયો આવે છે? ઓપ્શન નંબર ડી. કેટલાય કોમેન્ટ કરી હતી કે ઓપ્શન એ આવે છે બરાબર 2^10 પણ 2^10 નહીં આવશે. શું આવશે? 2^13. એટલે ખાસ એક્ઝામ્પલ છે, ધ્યાન આપજો. એવું લાગે તો રિવાઇન્ડ કરીને જોજો. છતાં પણ ન સમજાય તો આપણે વોટ્સઅપ નંબર આપેલા જ છે નીચે, કોલ પણ કરી શકો બપોર પછીના ટાઈમમાં બરાબર. આગળ આપણે વાત કરીએ છીએ જે આપણે ડિસ્કસ કરવાનું હતું. આગળ થિયરી જોઈએ છીએ થોડીક. આગળ આપણે વાત કરીએ છીએ વિદ્યાર્થીઓ સહ અવયવજ અને ઉપનિશ્ચાયકની બરાબર. તો ઉપનિશ્ચાયક છે ને આપણે ઇંગ્લિશ વર્ડમાં માઇનોર કહીએ છીએ અને સહ અવયવજ છે એને આપણે કોફેક્ટર કહીએ છીએ. ઇંગ્લિશ વર્ડ્સ એટલા માટે આપણે યુઝ કરીએ છીએ કે જે પણ તમે રેફરન્સ બુક યુઝ કરો છો, અરિહંત છે બરાબર, ફિંગર ટિપ્સ છે કે કોઈ સેંગેજ યુઝ કરતા હોય તો એની માટે ઇંગ્લિશ વર્ડ્સ છે એ તમારે યાદ રાખવા પડે, કેમ કે એમાં કોઈ ગુજરાતી પ્લેટફોર્મ આપેલું નથી બરાબર. તો આપણે ઇંગ્લિશ વર્ડ્સ યુઝ વધારે કરશું લેક્ચર્સમાં. તો સૌપ્રથમ આપણે વાત કરીએ છીએ ઉપનિશ્ચાયક. એને તમે માઇનોર્સ કહો છો બરાબર, અને સહ અવયવજ એને તમે કોફેક્ટર કહો છો. તો બે વસ્તુ આપણે શીખવાની છે, કોફેક્ટર અને માઇનોર્સ. તો માઇનર્સની વાત કરીએ તો માઇનોર્સ કોને કહેવાય? તો માઇનોર્સ છે, માનો કે તમને કોઈ એક 3x3 મેટ્રિક્સ આપ્યો છે. આપણે એક મેટ્રિક્સ લઈ લઈએ. એ છે A11 A12 A13 A21 A31 A22 A32 A23 અને A33. માનો કે હું એમ કહું કોઈ પણ એક અહીં આપણો એક પ્લેસ છે એનો મારે માઇનોર ફાઇન્ડ કરવો છે. તો સૌપ્રથમ માઇનોરને છે એ MIJ વડે દર્શાવાય. MIJ એનો મતલબ કે જો મારે M11 ફાઇન્ડ કરવું હોય, M11 ફાઇન્ડ કરવું હોય તો કેવી રીતે લખી શકું M11 ને? તો કે જે પણ તમારો પ્લેસ છે, તમારું જે પણ આ જગ્યા છે, ઈ રો અને ઈ કોલમ ઈ બે કેવું થઈ જાય? કેન્સલ થઈ જાય. અને જે નીચેનો મેટ્રિક્સ છે આ આપણે લઈએ તો નીચેનો મેટ્રિક્સ કયો થયો? તો એનો ડિટર્મિનન્ટ આવી જાય. તો A22 A32 A23 A33. તો આ માઇનસ આવી રીતે ફાઇન્ડ કરશું. M11 શું થશે? તો કે આના A22 into A33 minus A23 minus into A32. આવી રીતે તમે માઇનર્સ ફાઇન્ડ કરતા શીખી શકો બરાબર ડાયરેક્ટલી. માઇનર્સ છે એની કોઈ વ્યાખ્યા કે એવું કોઈ ડેફિનેશન નથી. માઇનર્સ તમારે ખાલી ફાઇન્ડ કરવાનો છે. ઉપનિશ્ચાયક કહે છે. ઉપનિશ્ચાયક એટલે નિશ્ચાયક છે એમાંથી એક કોઈ પાર્ટ લીધો છે નાનો એવો. કયો પાર્ટ? તો 3x3 નિશ્ચાયક હોય તો તમને જે ઉપનિશ્ચાયક એટલે કે માઇનોર મળશે એ એના કરતાં એક ઓછા ઓર્ડરનો મળશે. માનો કે 3x3 ઓર્ડરનો. ને યાદ રાખજો બધું સ્ક્વેર મેટ્રિક્સમાં જ પોસિબલ છે. બધું કેમાં પોસિબલ છે? સ્ક્વેર મેટ્રિક્સમાં. ડિટર્મિનન્ટ આપણે જે પણ ફાઇન્ડ કરીએ છીએ બધું કેમાં આવશે? સ્ક્વેર મેટ્રિક્સમાં. બીજામાં કોઈ 2x3 ઓર્ડર કે 3x2 ઓર્ડર નહીં આવે. ઓનલી ફોર 3x3 2x2 એવા જ ઓર્ડર આવશે. ને કોઈ પણ એક સ્ક્વેર મેટ્રિક્સ જોઈએ, માનો કે 3x3 લીધો તો એનો જો માઇનોર મળે એ 2x2 નો એટલે કે n-1 જેટલી કક્ષાનો હોય છે. આ ખાસ યાદ રાખજો, MCQમાં ક્યારેક આવી શકે એક માર્ક્સમાં બોર્ડમાં બરાબર. આ જે માઇનોર્સ ફાઇન્ડ કરશું, માનો કે A11 કીધું તો ઈ રો અને ઈ કોલમ એના સિવાયના જે 4 એલિમેન્ટ વધે એનો તમારે નિશ્ચાયક આપી દેવાનો એટલે M11 મળે. માનો કે હું M12 ફાઇન્ડ કરવાનું કહે તો શું આવત? તો કે A21 A31 A23 A33 બરાબર. અહીંયા ફાઇન્ડ કરી દઈએ બીજું એક એટલે 2-3 તમને ખબર પડી જાય. માનો કે આપણે એવું કહીએ છીએ હવે કે આપણે છે એ કોનો માઇનોર ફાઇન્ડ કરવો છે? તો કે સેકન્ડ રો નો A21 નો માઇનોર જોઈએ છે. A21 નો માઇનોર તો કેમ લખાય? M21 થી M21 લખીએ તો આ રો તમારી અને આ કોલમ કેન્સલ થઈ જાય. વધ્યું કોણ? તો કે ડિટર્મિનન્ટમાં A12 A32 A13 A33 ડિટર્મિનન્ટમાં લખશું બરાબર. આવી રીતે તમે માઇનોર ફાઇન્ડ કરી શકો. એના પછી વાત કરીએ સહ અવયવજની. તો સહ અવયવજ એટલે કે કોફેક્ટર કોને કહેશું? તો કોફેક્ટરને આપણે
CIJ તમારી બુકમાં AIJ થી ડિનોટ કર્યા છે કેપિટલથી, આપણે CIJ થી ડિફોલ્ટ અહીંયા CIJ થી ડિનોટ કરીએ છીએ, તો શું આવશે CIJ તમારું તો -1 રેસ ટુ પાવર i પ્લસ j, -1 રેસ ટુ પાવર i પ્લસ j ઇન્ટુ MIJ આ થઈ કોફેક્ટરની વાત થઈ, બરાબર. તમારું કોફેક્ટર એટલે કે સહઅવયવજ કઈ રીતે મળે, તો સહઅવયવજ માટે પહેલા તો માઇનોર જરૂરી છે, એટલે માઇનોર તમારે ફાઇન્ડ કરવો પડે. થોડીક લેન્ધી પ્રોસેસ છે, દાખલો થોડોક મોટો થશે કેમ કે 3/3 આપ્યું હોય તો 9 વાર તમે માઇનોર ફાઇન્ડ કરો ને 9 વાર કોફેક્ટર ફાઇન્ડ કરો ત્યારે તમારું કોફેક્ટર બને, બરાબર. તો CIJ છે આ નોન યુઝેબલ નથી, આ યુઝેબલ છે. આગળ જે જાતા તમારી થિયરી છે એમાં CIJ નો મહત્તમ આપણે ઉપયોગ કરશું, બરાબર. ZW માટે પણ ઉપયોગ થશે, એટલે ખાસ છે આમાં પકડ મેળવી લેજો. CIJ કેવી રીતે ફાઇન્ડ કરશું તો કે -1 રેસ ટુ i પ્લસ j એની ફોર્મ્યુલા છે ઇન્ટુ MIJ. માનો કે આપણે M11 માટે જ વાત કરીએ, M11 માટે, તો M11 માટે શું થાય તો કે અહીંયા CIJ એટલે C11 કહેવાય પ્લસ ઇક્વલ ટુ C11 ઇક્વલ ટુ -1 રેસ ટુ i પ્લસ j કેટલા લીધા 1 પ્લસ 1 ઇન્ટુ M11. તો C11 કેટલું મળે -1 રેસ ટુ પાવર 2, ઇવન પાવર થઈ ગઈ તો એ તો પ્લસ થઈ ગયું, તો C11 અને M11 કેવા મળે ઇક્વલ મળે. એવી રીતે તમે આગળ C12 C13 C21 એવી રીતે ફાઇન્ડ કરી શકો, બરાબર. આ સહઅવયવજની વાત થઈ. એટલે જે આપણું નવું સ્વાધ્યાય આવશે 4.4 એ આખું માઇનોર અને કોફેક્ટર ઉપર છે. તો માઇનોર અને કોફેક્ટરના હું એકાદ બે એક્ઝામ્પલ અહીંયા બોર્ડ ઉપર તમને કરાવી દઉં છું, બરાબર. માઇનોર કોફેક્ટર એટલે તમને ફાઇન્ડ કરતા આવડી જાય. પછી જે આપણો મેઇન ટોપિક છે ZW નો, બરાબર. મેઇન ટોપિક છે એડજન્ટ્સ ઓફ મેટ્રિક્સ, તમારો A હોય તો A, તો એડજન્ટ્સ ઓફ A તમે મેટ્રિક્સમાં તો ભણી ગયા છો, પણ એની પ્રોપર્ટીઝ છે આપણે ડિટેલ્સમાં અહીંયા સ્ટડી કરવાની છે મેટ્રિક્સમાં. એના ઉપરથી ઝાઝા બધા એક્ઝામ્પલ્સ ZW અને બોર્ડમાં એક MCQ ફરજિયાત આમાંથી પૂછાય છે. અને ખાસ યાદ રાખજો કે મેટ્રાઇસિસ અને ડિટર્મિનન્ટ્સ છે બોર્ડમાં સૌથી વધારે ગુણભાર 16 માર્ક્સનું પૂછાય છે, બે ચેપ્ટર ભેગા થઈને, બરાબર. તો અહીંથી તમને બહુ ઝાઝું શીખવા મળશે. 16 માર્ક્સ છે અને તમે કવર કરી શકશો 16 માર્ક્સ, બરાબર. એવી આપણે આશા રાખીએ. આગળ આપણે વાત કરીએ છીએ સ્વાધ્યાય નંબર 4.4ની. આગળ આપણે વાત કરીએ છીએ, એક નાની એવી નોંધ લખી લઈએ, એ ખાસ યાદ રાખજો. કોઈ પણ તમે ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરો તો એ કોફેક્ટરની મદદથી ફાઇન્ડ થતો હોય દર વખતે, પણ તમે જનરલી આપણે શું યુઝ કરતા હોય, માનો કે આવો ડિટર્મિનન્ટ આપ્યો છે 3/3 A11 A12 A13 A21 A22 A23 A31 A32 A33 આ ડિટર્મિનન્ટ તમે સોલ્વ કઈ રીતે કરતા હોય તો જનરલી A11 ઇન્ટુ આ બેનું મલ્ટિપ્લિકેશન માઇનસ આ બેનું એટલે A22 ઇન્ટુ A33 માઇનસ A23 ઇન્ટુ A32 આવી રીતે તમે આગળ લખવાની જરૂર નથી મારે. માઇનસ A12 ઇન્ટુ સમથિંગ પ્લસ A13 ઇન્ટુ સમથિંગ તમે એવી રીતે તમે નિશ્ચયકનું મૂલ્ય મેળવતા હોય છો. તો નિશ્ચયકને આપણે ડેલ્ટા કહીએ, તો નિશ્ચયકનું મૂલ્ય તમે કોફેક્ટરથી પણ ગોતી શકો છો. તો કઈ રીતે ગોતી શકાય તો કોફેક્ટર દ્વારા આનું ફોર્મ્યુલા આવી થાય A11 ઇન્ટુ C11 પ્લસ A12 ઇન્ટુ C12 પ્લસ A13 ઇન્ટુ C13, બરાબર. અથવા તો તમે કોઈ બીજી રોથી વિસ્તરણ કરવા માંગો છો, બીજી રોથી. આ પહેલી રોની વાત થઈ A11 A12 A31 13. બીજી રોની વાત કરીએ તો A22, તો અહીંયા શું થઈ જશે C22 પ્લસ A21, બરાબર. A22 ઇન્ટુ C22 પ્લસ A23 ઇન્ટુ C23. અને કોઈ ત્રીજી રોથી વિસ્તરણ કરે તો આવી રીતે લખાય A31 ઇન્ટુ C31 A32 ઇન્ટુ C32 પ્લસ A33 ઇન્ટુ C33. હવે તમે આ જોયું કે સિમેટ્રી બતાવે છે થોડી ઘણી, કે અહીંયા 1 1 છે તો અહીંયા 1 1 1 2 1 2 1 3 1 3 2 1 2 1 2 2 2 2. પણ હું એવું વિચારું કે આવું જ કેમ, બરાબર, આવું જ કેમ. વચ્ચે તો અહીંયા આપણે માઇનસ લખતા હતા, તો પણ એ 1 2 થઈ જશે C12. આપણે C નો ફોર્મ્યુલા શું લખી હતી તો કે CIJ ઇક્વલ ટુ -1 રેસ ટુ I પ્લસ j ઇન્ટુ MIJ, આવું લખતા હતા. તો આ જે છે તમારું C12 અહીંયા પાવર કેટલી થઈ જશે 3, એટલે ઓટોમેટિકલી આ માઇનસ થઈ જશે વચ્ચેનું પદ, બરાબર. વચ્ચેનો જે તમારો એલિમેન્ટ છે એ કેવું થશે ઓટોમેટિકલી માઇનર માઇનસ થશે, અને આ પદ જે હશે એ તો એમ નામ રહેવાનું છે, બરાબર. તો
આવી રીતે તમારી ફોર્મ્યુલા જનરેટ થાય. પણ એક ખાસ નોંધ યાદ રાખજો, જો તમે આમાં કોઈ લોચો કરો એટલે કે ગડબડ કરો કે આ બે છે નંબર છે અલગ અલગ આવે, માનો કે હું એવું કહું કે હું એવું યુઝ કરું કે A11 અને કોફેક્ટર લઉં બીજી રોના, એટલે કે 21 પ્લસ A12 C22 પ્લસ A13 C23. જો આવી રીતે ફાઇન્ડ કરો એટલે કે આ બે અલગ અલગ થઈ જાય, એક જ રોના ન લેવામાં આવે, તો ઓલવેઝ છે તમને ડિટર્મિનન્ટનું મૂલ્ય કેટલું મળશે? 0 મળશે. ઓલવેઝ ડિટર્મિનન્ટનું મૂલ્ય તમને 0 મળશે. એટલે તમને ખબર પડી જશે કે આપણે ક્યાં છીએ, આ ખોટા છીએ, બરાબર? જો આવું કરશો તો ઓલવેઝ ડિટર્મિનન્ટનું મૂલ્ય કેવું થશે? 0 થશે. એટલે ખાસ ધ્યાન રાખજો, આ 3 ફોર્મ્યુલા છે, આ છે એ ઓરિજિનલ ફોર્મ્યુલા છે, આ તમે જાતે બનાવેલી છે કે આ રીતે તમે સોલ્વ કરો છો. ફિઝિક્સમાં ડાયરેક્ટ સોલ્વ કરતા હોય શરૂઆતમાં 11માં, એટલે તમને ડાયરેક્ટ આવી રીતે શીખવાડેલું હોય. પણ ખાસ ફોર્મ્યુલા આપણે અત્યારે જોઈએ કે આ ફોર્મ્યુલાથી તમારે મેટ્રિક્સ છે, ડિટર્મિનન્ટ છે, એનું મૂલ્ય મળતું હોય છે, બરાબર? આગળ વાત કરીએ છીએ 4.4ની. તો 4.4માં એક દાખલા નંબર પહેલામાં તમારે કીધું છે કે નિશ્ચાયકનું સહ અવયવજ અને ઉપનિશ્ચાયક બે તમારે ફાઇન્ડ કરવાનું છે અલગ અલગ રીતે. તો હું એક તમને આપ્યો છે દાખલા નંબર 3 એમાં, બરાબર? કયો મેટ્રિક્સ આપ્યો છે? ડાયગોનલ મેટ્રિક્સ આપ્યો છે ને. આવી રીતે મેટ્રિક્સ આપ્યો છે 1 0 0 0 1 0 0 0 1. આ મેટ્રિક્સને મારે સહ અવયવજ અને ઉપનિશ્ચાયક ફાઇન્ડ કરવા છે. તો કઈ રીતે ફાઇન્ડ કરશું ઉપનિશ્ચાયક? આપણે વાત કરી હમણાં. ઉપનિશ્ચાયક બધા જ કીધા છે અને સહ અવયવજ બધાય કીધા છે. એનો મતલબ કે M11 થી સ્ટાર્ટ કરવાનું થાય, M12 M13, બરાબર? આ બધાય તમારે ફાઇન્ડ કરવાના છે. આપણે ફટાફટ ફાઇન્ડ કરતા જશું. M21 M23 M22 અને M23. આગળ વાત કરીએ M31 M32 M33. આટલા તો પહેલા ફાઇન્ડ કરી લઈએ ફટાફટ. શું કરવાનું થાય તમને ખબર જ છે. M11 એટલે આ જે કોલમ છે અને આ રો છે કેન્સલ થઈ જાય, બાકીનું શું વધે? તો આટલું વધશે. 1 × 1 -0, તો આ કેટલું મળશે? 1. M12 એટલે આ એલિમેન્ટ, તો આ જે ઉપરની રો અને વચલી કોલમ, તો શું થાય? 0 0 0 1, તો કેટલું મળશે? 0, બરાબર? 1 3 એટલે આ એલિમેન્ટ, તો આ કોલમ, આ રો અને આ કોલમ, તો શું આવશે? 0 0 0 1, આ પણ 0 મળશે, બરાબર? M21 ની વાત કરીએ, M21 આ એલિમેન્ટ આવશે, તો શું આવશે? આ રો અને આ કોલમ કેન્સલ થઈ જાય, 0 1 0 0, એ પણ 0. આગળ વાત કરીએ M22 વચલો એલિમેન્ટ, આ રો અને આ કેન્સલ, તો આ શું આવશે? 1 આવશે, બરાબર? ખાસ છે ધ્યાન આપજો, ડાયરેક્ટ તમારે લખવાનું છે. જો તમે ગણતરી કરશો કે નિશ્ચાયકની તો બહુ લેન્થી થઈ જશે, બરાબર? આના ઉપરથી ડાયરેક્ટ જોઈને લખવાનું છે. M23 કઈ રીતે આવશે? M23 તો કે આ જે એલિમેન્ટ છે, આ એલિમેન્ટ છે ને M23 એલિમેન્ટ કયો કહેવાય? આ. તો આ જે કોલમ અને આ રો, એટલે આ બે કેન્સલ થઈ જાય, વધુ કોણ? 1 0 0 0. એનો નિશ્ચાયક તમે લ્યો કેટલો મળે? 0 મળે, બરાબર? હવે દર વખતે ચોખ્ઠા નહીં કરું તો તમને પછી નીચેના એલિમેન્ટ છે દેખાશે નહીં. એટલે ખાસ ધ્યાન રાખજો. આગળ વાત કરીએ M31 ની. આ એલિમેન્ટ આવશે M31, તો આ રો અને કેન્સલ થઈ ગઈ, તો ઉપર આવી ગયું 0. સિમેટ્રિકલી બાય પણ કહી શકો કે 1 1, તો અહીંયા છેલ્લે 1 આવશે અને આ 0 આવશે, બરાબર? એકવાર ચેક કરી લઈએ M33 નું. આ એલિમેન્ટ છે, તો આ મેટ્રિક્સ આવશે 1 1 0 0, તો શું આવશે? 1. આગળ વાત કરીએ કોની? કોફેક્ટરની. કોફેક્ટર એટલે C11, તો -1 શું આવશે? 1 + 1 2 × M11, બરાબર? તો આ થઈ ગયા -1 ની પાવર 2 એટલે 1, અને 1 × M11 કેટલા થશે? 1. એવી રીતે C12 હવે ડાયરેક્ટ લખું છું. એ બેનો સરવાળો ઓડ એટલે કે એકી સંખ્યા થાય, તો આ માઇનસ આવે, અને M22 કેટલા? 0, તો આ તો 0 થઈ જશે. ડાયરેક્ટ 0 વડે તો 0 કરી દઈએ આપણે, એને યાર માઇનસ ને પ્લસ ને લેવા દેવા નથી. તો આ C13 કેટલા થશે? 0. આગળ વાત કરીએ C21, તો C21 એ પણ 0 થઈ ગયા. C22 2 + 2 એટલે -1 4, એ 1 થઈ જશે. C23 0, C31 0, C32 0, બરાબર? અને C33 કેટલા મળશે?
આ બે ઇવન તો આ થઈ જશે 1 બરાબર। તો આગળ જે દાખલો આપ્યો છે બીજા 3 દાખલા છે, એક 2/2 નિશ્ચયક છે અને એક 3/3 નિશ્ચયક બાકી રાખ્યા છે આપણે, એ તમે જાતે કરી શકો બરાબર છે। તો આગળ વાત કરીએ છીએ બીજી રો થી તમને સહઅવયવ ફાઇન્ડ કરવાનો કીધું છે, દાખલો આપ્યો છે, એક થોડું ડિસ્કસ કરી લઈએ પછી આપણે આપણા થિયરી ટોપિક જે એડજોઇન્ટ ઉપર છે એના ઉપર પ્રયાણ કરીએ બરાબર। ત્યાં સુધી એક દાખલો છે લઈ લઈએ। આગળ આપણે દાખલા નંબર 3 આપ્યો છે। શું કીધું છે કે ત્રીજો સ્તંભ છે, ત્રીજા સ્તંભને અનુલક્ષીને તમારે નિશ્ચયકનું મૂલ્ય ગોતવાનું છે સહઅવયવથી બરાબર, સહઅવયવથી। એનો મતલબ એવો થાય કે તમે આવું ફોર્મ્યુલા યુઝ કરતા અત્યાર સુધી કે ડેલ્ટા બરાબર a11 c11 a12 c12 પ્લસ a13 c13। પણ હવે શું કરીએ છીએ, આ તો રો વાઇઝ કરતા હતા, તો એવી જ રીતે કોલમ વાઇઝ પણ શક્ય છે, તો કોલમ યુઝ કરીએ તો હવે ડેલ્ટા આવી રીતે ફાઇન્ડ થશે। a13 યુઝ કરશું તો અહીં c13 થઈ જશે, a23 યુઝ કરું તો c23 અને a33 યુઝ કરું તો c33 બરાબર। એનો મતલબ કે આ સૂત્ર આપણે યુઝ કરવાનું છે હવે, અને આ સૂત્રમાં આપણે કેની કિંમત જરૂરી છે, c13 c23 અને c33 ત્રણ કિંમત પહેલા મેળવી લઈએ। ડાયરેક્ટ અહીંયા સોલ્યુશન આપું છું 3 કિંમતનું, 3 કિંમત મેળવીએ છીએ, ખાસ ધ્યાન આપજો કઈ રીતે ડાયરેક્ટ મળે છે, જોજો ફટાફટ જશે હમણાં। c13 તો c13 નો મતલબ શું થાય, -1 i + j, i + j તો કેવા પોઝિટિવ, i + j 4 થઈ ગયા ને, એટલે પોઝિટિવ થઈ ગયું માઇનસ નું, આવશે m13 એટલે આ એલિમેન્ટ ની રો અને કોલમ કેન્સલ, તો શું આવ્યું z - y, તો આ મળી ગયું આપણને z - y। c23 તો માઇનસ આવશે પહેલા, તો c23 કેવું આવશે માઇનસ, કેમ કે આ બેનો સમ કેટલો 5, c23 એટલે કયો એલિમેન્ટ કહેવાય, તો આ એલિમેન્ટ કહેશું તો એના સિવાયમાં આવશે 1 * z - x, તો આવ્યું z - x, તો આ થઈ ગયું x - z બરાબર, માઇનસ અંદર મલ્ટીપ્લાય કર્યું। અને c33 ની વાત કરીએ તો c33 આ -1 to 6 એટલે +1, અને આની વાત કરીએ તો y - x બરાબર। ખાસ આગળ જોજો કઈ રીતે કોફેક્ટર મેળવા છે, તો જ ખબર પડશે કઈ રીતે આ દાખલો આપણે સોલ્વ કરીએ છીએ। આ સૂત્ર એપ્લાય કરું છું અહીંયા, તો ડેલ્ટા બરાબર શું મળશે, a13 કેટલા yz ઇન્ટુ z - y પ્લસ a23 કેટલા xz ઇન્ટુ અહીંથી x - z, અને નીચે લખું છું આ xy ઇન્ટુ y - x બરાબર। તો અહીંથી સોલ્યુશન આપીએ શું થશે, આ અંદર ગુણે yz² માઇનસ y²z પ્લસ અહીંયા થઈ ગયું x²z માઇનસ xz² પ્લસ xy² માઇનસ x²y બરાબર। આવું કંઈક તમારી પાસે ફોર્મ્યુલા બની છે અત્યારે। શું ફોર્મ્યુલા છે, તો y²z z² માઇનસ y²z પ્લસ x²z માઇનસ xz², અને અહીંથી મળ્યું તમને xy² માઇનસ x²y। હવે આપણે વાત કરીએ આગળ, તો હું એવું કહું કે આ બે માંથી કોમન કાઢશું તો ઉપરનું ફરીથી સ્ટેપ આવી જશે બરાબર। આ બેમાંથી કોમન કાઢશું તો ઉપરનું સ્ટેપ ફરીથી તમને દેખાવા મળશે। જે એકવાર ચેક કરી લઈએ, પેલું yz ઇન્ટુ z - y xz બરાબર ઇન્ટુ x - z અને xy ઇન્ટુ y - x, સાદુરૂપ આપીએ અહીંથી થઈ જાય yz² xz x²z, અહીંથી તમારે સાદુરૂપ આપવાનું છે આગળ બરાબર। અહીંથી સાદુરૂપ તમે આપી શકો, કોઈ પણ રીતે સાદુરૂપ આપવાનું થાય। માનો કે કોઈ એમ કે xyz એડ કરીને બાદ કરી દઈએ, પછી પૂર્ણ વર્ગની પદાવલી બનાવી દઈએ તો પણ ચાલે બરાબર। એટલે કોઈ પણ રીતે અહીંથી સાદુરૂપ તમે આપી શકો, અહીંથી સાદુરૂપ આપણે હોમવર્કમાં આપી દઈએ, અહીંથી તમારે સાદુરૂપ આપવાનું છે। એક હિન્ટ તમને આપી દઉં છું, xyz બાદ કરીને xyz એડ કરી શકો અને આગળ તમે સોલ્યુશન કરી શકો બરાબર। તો અત્યારે અહીંયા સુધી રાખીએ છીએ આપણે સાદુરૂપ, આગળ ડિસ્કસ કરીએ છીએ, MCQ આપ્યો છે તમારી જાતે કરવાનો તો થઈ જશે એવો છે। હવે જે આપણે વાત કરીએ છીએ એડજોઇન્ટ ઓફ A ની,
એડજોઇન્ટ ઓફ એ એટલે કે કોઈ પણ એક મેટ્રિક્સ છે એના એડજોઇન્ટની પ્રોપર્ટી આપણે હવે અહીંથી શીખશું કે જે પ્રોપર્ટી ખાસ ઇમ્પોર્ટન્ટ છે જેડબલઈ માટે અને ખાસ ઇમ્પોર્ટન્ટ છે 1 માર્ક્સના બોર્ડના એમસીક્યુ માટે. ખાસ અહીંયા ધ્યાન આપજો. આગળ વાત કરીએ છીએ સહઅવયવજ શ્રેણી. બરાબર, સહઅવયવજ. આગળ જે કોફેક્ટર હતું એ સહઅવયવ હતું. થોડું બોર્ડ ઉપર જ લખાઈ ગયું હોય તો તમે તમારી રીતે બુકમાં એડજસ્ટ કરી લેજો. બરાબર, એટલે જ આપણે ઇંગ્લિશ શબ્દની વાત કરીએ છીએ કોફેક્ટર અને એડજોઇન્ટ. બરાબર, તો હવે ભણશું સહઅવયવજ શ્રેણિક. બરાબર, અને તમે ઇંગ્લિશમાં કહેશો એડજોઇન્ટ મેટ્રિક્સ. એડજોઇન્ટ મેટ્રિક્સ. હવે એડજોઇન્ટ મેટ્રિક્સની વાત કરીએ તો ડેફિનેશન એવું કે તમે આગલા ચેપ્ટરમાં ટ્રાન્સપોઝની વાત કરી હતી. બરાબર, ટ્રાન્સપોઝ શીખાતા. તો આ જે છે મેટ્રિક્સ છે, પહેલા તો ચોરસ મેટ્રિક્સ હોવો જોઈએ. બરાબર, ચોરસ શ્રેણિક હોવો જોઈએ, એટલે કે સ્ક્વેર મેટ્રિક્સ હોવો જોઈએ. સ્ક્વેર મેટ્રિક્સ. આગળ વાત કરીએ કે તમારા જે કોફેક્ટર છે, કોફેક્ટરનો ટ્રાન્સપોઝ એટલે કે પરિવર્તિત શ્રેણિક થવો જોઈએ. કોફેક્ટરનો ટ્રાન્સપોઝ કઈ રીતે ફાઇન્ડ કરશું અને દર્શાવશું કઈ રીતે? માનો કે એ મેટ્રિક્સનો તમારે એડજોઇન્ટ ફાઇન્ડ કરવો છે તો આને એડજોઇન્ટ ઓફ એ તરીકે લખશું. એ ડી જે સરખાઈ જોઈ લેજો. એ ડી અને જે એડજોઇન્ટ ઓફ એ. ફરીથી લખી દઉં છું, એડજોઇન્ટ ઓફ એ. થોડાક રાઇટિંગ છે એ કર્સિવ જેવા લાગે છે પણ એ ડી જે છે. બરાબર, એ કેપિટલ, બાકીના બે સ્મોલ અથવા તો ત્રણેય સ્મોલ લખી શકો. એડીજે, એડીજે ઓફ એ. અને વચ્ચે કઈ રીતે? એડજોઇન્ટ ઓફ એ. બરાબર, લખાય એડીજે ઓફ એ, વચાય એડજો. ક્યારેક અહીં બાજુમાં કાઉન્સ આપેલો હોય તો પણ ચાલે, ન કરો તો પણ ચાલે. બરાબર, બુક ઉપર ડિપેન્ડ છે કઈ બુકમાં કઈ રીતે આપ્યું છે. તો એડજોઇન્ટ છે આપણે ફાઇન્ડ કઈ રીતે કરશું? માનો કે હું એ મેટ્રિક્સ આપું. એ મેટ્રિક્સ છે એને આપણે વાત કરીએ A11, A12, A31, A12, A13, A22, A23 અને A32, A33. બરાબર, આવો કોઈ તમને એક મેટ્રિક્સ આપ્યો છે. મેટ્રિક્સ ઉપરથી આપણે એડજોઇન્ટ ફાઇન્ડ કરવો છે. તો પહેલા તો શું કીધું? કોફેક્ટર ફાઇન્ડ કરવા પડે અને કોફેક્ટરનો ટ્રાન્સપોઝ કરવો પડે. તો આના કોફેક્ટર આપણે લખી લઈએ. પહેલા તો શું લખીએ છીએ? કોફેક્ટર. તો એડજોઇન્ટ ઓફ એ માટે શું લખીએ? એડજોઇન્ટ ઓફ એ એનું આગલું સ્ટેપ છે. બરાબર, તો સૌપ્રથમ આપણે આવું કરીએ કે કોફેક્ટર લખી લઈએ એની જગ્યાએ C11, C12, C13, C21, C22, C23, C31, C32, C33. હવે આનો તમારે ટ્રાન્સપોઝ જોઈએ છે. બરાબર, ટ્રાન્સપોઝ એટલે આવું તમે કહેતા હતા એડજોઇન્ટ્સ ઓફ એ શું થાય? તો કે કોફેક્ટરનો ટ્રાન્સપોઝ. ટી કરતા હતા ઉપર અથવા તો ડેશ કરતા હતા. તો કોફેક્ટર જે મળી ગયા એનો ટ્રાન્સપોઝ કરીએ, અથવા આને બીજી ભાષામાં આવી રીતે લખી શકો કે કોફેક્ટરને તમે કહેતા હતા કેપિટલ એ આઈ જે અથવા તો સી આઈ જે. બરાબર, એનો ટ્રાન્સપોઝ. તો આને આપણે પરિવર્તિત કરીએ છીએ. પરિવર્તિત કરીને શું થાય? તો કે જે રો છે એવું થઈ જાય, કોલમ થઈ જાય. તો એડજોઇન્ટ્સ ઓફ એ કેમ લખાય? તો કે આમ લખાય C11, C12, C13, C21, C22, C23 અને C31, C32 અને C33. એડજોઇન્ટ્સ ઓફ મેટ્રિક્સ છે. સૌપ્રથમ તો મેટ્રિક્સ હશે, એને તમે કોફેક્ટર ફાઇન્ડ કરશો. થોડી પ્રોસેસ લેન્ધી થશે કેમ કે 9 કોફેક્ટર ફરીથી ફાઇન્ડ કરવા પડે. 9 કોફેક્ટરને તમારે ટ્રાન્સપોઝ કરીને મૂકવાના છે. એટલે જે આ રો છે C11, C12, C13 કોલમમાં ટ્રાન્સપોઝ થઈ જશે. આ છે આ કોલમ થઈ ગઈ રો, અને આ જે લાસ્ટ રો છે એ થર્ડ કોલમ થઈ ગઈ. તો એવી રીતે તમે કોલમમાં ટ્રાન્સપોઝ કરી શકો. બરાબર, તો હવે એડજોઇન્ટ ઓફ એની આપણે પ્રોપર્ટીઝ ડિસ્કસ કરીએ છીએ. તો પહેલી અને મહત્વની પ્રોપર્ટીઝ છે કે ફર્સ્ટ પ્રોપર્ટીઝ યાદ રાખજો. શું કે છે ફર્સ્ટ પ્રોપર્ટીઝ? તો કે A ઇન્ટુ એડજોઇન્ટ ઓફ એ. A ઇન્ટુ એડજોઇન્ટ ઓફ એ બરાબર એડજોઇન્ટ ઓફ એ ઇન્ટુ એ બરાબર ડિટર્મિનન્ટ ઓફ એ ઇન્ટુ આઈ થાય. તમે તમારો મેટ્રિક્સ અને એનો એડજોઇન્ટ એટલે કે
સહ અવયવ જ મેટ્રિક્સ છે એ બેનું તમે મલ્ટીપ્લાય કરો તો તમને ડિટર્મિનન્ટ ઓફ એ ઇન્ટુ આઈ મળે. ડિટર્મિનન્ટ ઓફ એટલે કોઈ મૂલ્ય હશે, બરાબર, ગાણિતિક આંકડામાં હશે, અંકમાં હશે, એને તમે આઈડેન્ટિટી મેટ્રિક્સમાં એડ કરો એટલે કોલમ વાઇઝ રો વાઇઝ તમે મલ્ટીપ્લાય કરો એલિમેન્ટ, ખાલી ક્યાં થશે ડાયગોનલ, કેમ કે આઈડેન્ટિટીમાં ડાયગોનલ એલિમેન્ટ જ હોય. તો એ જે તમને મળે એ કેવો મળે? ડિટર્મિનન્ટ ઓફ એ ઇન્ટુ આઈ જેવો મળે, બરાબર. આના ઉપરથી બધી પ્રોપર્ટી તમારી બીજી જે પ્રોપર્ટી ભણશો એ આના ઉપરથી છે. તો ખાસ પહેલી પ્રોપર્ટી છે, ધ્યાન આપજો, આ મેઇન પ્રોપર્ટી છે તમારી પહેલી, અને ખાસ યાદ રાખવાની છે મેઇન પ્રોપર્ટી. a into adjoint of a equal to adjoint of a into a equal to determinant a into I, બરાબર. ડિટર્મિનન્ટ એ છે, માનાંકમાં નથી, બરાબર છે. પછી સેકન્ડ પ્રોપર્ટી આવશે, એની પહેલા આપણે થોડુંક ડિસ્કસ કરી લઈએ. 4.1 નંબરના સ્વાધ્યાયમાં તમે દાખલા 2 ગણ્યા હતા આવી રીતે કે કોઈ પણ મેટ્રિક્સ છે એ મલ્ટિપ્લિકેશન થાય તો તમે ડાયરેક્ટ આને મેટ્રિક્સમાં તમે મેટ્રિક્સમાં મલ્ટિપ્લિકેશન અલગ રીતે લખવું પડે, પણ ડિટર્મિનન્ટ મેટ્રિક્સ મલ્ટિપ્લિકેશન કરીએ તો આવી રીતે લખી શકો. કેમાં? ડિટર્મિનન્ટમાં. પણ જો સ્કેલર દ્વારા મલ્ટીપ્લાય થાય, માનો કે 2a લખું આવી રીતે, અને એનો ઓર્ડર છે, હું એવું કહું કે ઓર્ડર છે એ 2 છે, એનો ઓર્ડર કેટલો છે? 2/2. તો આનું મૂલ્ય કેટલું થાય ડિટર્મિનન્ટનું? તો કે 2 છે એ 12 આવે, 2 12 આવે, અને એનો ઓર્ડર લઈને આવે. એનો ઓર્ડર ક્યાં આવે? પાવરમાં. આ થઈ ગયું 4 ઇન્ટુ ડિટર્મિનન્ટ ઓફ એ. આવા તમે એક્ઝામ્પલ પ્રૂવ કર્યા હતા, બરાબર. એક 3 વાળું કર્યું હતું, 3a બરાબર, એમાં ઓર્ડર હતો એનો 3/3. તો 3/3 ઓર્ડર એનો મતલબ શું થાય? તો કે પાવર કેટલી થઈ જાય? 2 ની 3. તો 2 ની 3 પાવર એટલે 8 ઇન્ટુ એ હતું, અહીંયા 3 હોય તો 3 ની 3 પાવર તો 27. એ માનો કે 3a આપે, તો 3a આપે તો શું થાય? આવી રીતે આપે 3a તો શું થાય? તો કે 3 12 આવે, અને 3/3 મેટ્રિક્સ છે, બરાબર. આ કેવો છે? 3/3 મેટ્રિક્સ. તો આવી એક જનરલ ફોર્મ્યુલા તમે લખી શકો આવી રીતે કે જો 2 ઇન્ટુ એ મેટ્રિક્સ 2 ઇન્ટુ એ, અને એ છે એ n ક્રોસ n ઓર્ડરનો હોય તો 2n ઇન્ટુ મેટ્રિક્સ, સો ડિટર્મિનન્ટ ઓફ એ. મેટ્રિક્સના ડિટર્મિનન્ટ થોડોક ઓછો થઈ જશે, કેમ કે મેટ્રિક્સના ડિટર્મિનન્ટ લગભગ સેમ જેવા લાગે છે, તમારે સમજી જાવ, બરાબર. ડિટર્મિનન્ટ 2a ફાઇન્ડ કરો, એ કેટલો મળે? તો કે આ જે સ્કેલર છે એ 12 આવતો રહે, અને એનો જેટલો પણ ઓર્ડર છે, કેમ કે એસે કેવો સ્ક્વેર મેટ્રિક્સ ડિટર્મિનન્ટ કીધું છે, એટલે જેટલો પણ ઓર્ડર છે એનો ક્યાં આવતો રહેશે? પાવરમાં. એટલે આ એક નોંધ ખાસ યાદ રાખજો. એના ઉપરથી બાકીની પ્રોપર્ટી આપણે એડજોઇન્ટની સોલ્વ કરશું, બરાબર. તો આ એક નોંધ છે. અહીંયા 3 હોય તો અહીંયા 3 થઈ જશે, અહીંયા 4 હોય તો અહીંયા 4 થઈ જશે. એટલે હું અહીંયા અત્યારે શું કરી દઉં છું? એમ કહું છું, એમ સ્કેલર છે તો અહીંયા m રેઝ ટુ n, બરાબર, અને m શું છે? સ્કેલર ક્વોન્ટિટી છે, એટલે કે અચળ છે, બરાબર. તો આગળ વાત કરીએ છીએ સેકન્ડ પ્રોપર્ટીની. ખાસ ધ્યાન આપજો, આ એક નોંધ લખી રાખજો. આગળ આપણે વાત કરીએ છીએ એડજોઇન્ટની પ્રોપર્ટી. જે પહેલી પ્રોપર્ટી છે તમે અગાઉ મેં હમણાં આગળ લખી હતી, પહેલી પ્રોપર્ટી ફરીથી લખી છે, a ઇન્ટુ એડજોઇન્ટ ઓફ a ઇક્વલ ટુ એડજોઇન્ટ ઓફ a ઇન્ટુ a ઇઝ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ a ઇન્ટુ i. તમે આને પ્રૂવ પણ કરી શકો તમારી જાતે, બરાબર. કઈ રીતે પ્રૂવ કરશો? તો એ છે આપણે કોઈ 3/3 એક મેટ્રિક્સ લઈ લેશું, a11 a12 a13 એ રીતે મેટ્રિક્સ લેજો. નંબરથી લેશો તો બહુ લાંબુ થઈ જશે, બરાબર. એ રીતે કોઈ મેટ્રિક્સ લઈ લેશું. એડજોઇન્ટ ઓફ એ આપણે ફાઇન્ડ કરતા આવડે છે. કોલમ વાઇઝ ટ્રાન્સપોઝ કરીએ છીએ કોફેક્ટરનો, તો કોફેક્ટર કઈ રીતે આવશે કોલમ વાઇઝ? c11 c12 c13 કોલમ વાઇઝ લખશું, બરાબર. એને મલ્ટીપ્લાય કરીએ મેટ્રિક્સ મલ્ટિપ્લિકેશનની રીતે, તો તમને આની તો વેલ્યુ ખબર છે, આપણે લખી હતી હમણાં. વેલ્યુ શું થાય? કોફેક્ટરની રીતે લખો તો a11 c11 પ્લસ a12 c12 એ રીતે કોઈ વેલ્યુ આવશે ઇન્ટુ i, એટલે આઈડેન્ટિટી મેટ્રિક્સ લખી શકો, બરાબર. તો એ પ્રૂવ થઈ જશે તમારાથી. સેકન્ડ આપણે જે છે, સેકન્ડ શું આપ્યું છે? તો સેકન્ડ પ્રોપર્ટી આવી રીતે આપી છે કે એડજોઇન્ટ ઓફ એ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ એ રેઝ ટુ n માઇનસ 1, બરાબર. તો n શું છે અહીંયા? તો કે ઓર્ડર ઓફ એ, ઓર્ડર ઓફ એ, બરાબર. યાદ રાખજો, n છે શું છે? n ઇક્વલ ટુ ઓર્ડર ઓફ એ મેટ્રિક્સ. હવે આ પ્રૂવ કરવી છે તો એની માટે આપણે પહેલી પ્રોપર્ટીનો યુઝ કરીએ છીએ. પહેલી પ્રોપર્ટી શું થશે? તો કે આવું કંઈક આપ્યું છે પહેલી પ્રોપર્ટીમાં, a ઇન્ટુ એડજોઇન્ટ ઓફ એ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ એ ઇન્ટુ i, બરાબર. ડિટર્મિનન્ટ ઓફ એ ઇન્ટુ i.
આગળ વાત કરીએ શું થઈ, તો બે બાજુ હું ડિટર્મિનન્ટ લગાડ દઉં, કેમ કે અહીંયા મારે ડિટર્મિનન્ટ જોઈએ છે આનો. તો બે બાજુ ડિટર્મિનન્ટ લગાડું તો ડિટર્મિનન્ટ આવી રીતે લાગશે બે બાજુ. આ બે તો કોઈ સ્કેલર ક્વોન્ટિટી છે, આ તો કેવી છે કોઈ સ્કેલર, કેમ કે ડિટર્મિનન્ટનું મૂલ્ય સ્કેલરમાં મળવાનું, તમને અચળ મળે. અચળ બહાર આવે તો શું કીધું હતું કે આનો જે ઓર્ડર છે એ એની પાવરમાં વયો જાય. અહીંથી જે મલ્ટિપ્લિકેશન કરશું ડિટર્મિનન્ટનું તો અલગ થઈ જશે, આવી રીતે લખશું એને. અને અહીંયા શું થઈ જશે તો કે ડિટર્મિનન્ટ ઓફ એ જેટલું મૂલ્ય મળે એટલો પાવર n ઇન્ટુ i, બરાબર. અને આ એને છેદમાં જવા દઉં તો આવું કંઈક થાય. એડજોઇન્ટ ઓફ એ ડિટર્મિનન્ટ એનો ઇક્વલ ટુ a રેઝ ટુ n ડિવાઈડ બાય ડિટર્મિનન્ટ ઓફ એ ઇન્ટુ i. હવે i લખું કે ન લખું એનો કોઈ મતલબ નથી, કેમ કે એ તો 1 થઈ ગયું. અને લખી શકાય આવી રીતે a રેઝ ટુ ડિટર્મિનન્ટનો n-1 પાવર. તો તમારી પ્રોપર્ટી પ્રૂવ થઈ ગઈ. આનો યુઝ ક્યાં કરશો તો તમને ડાયરેક્ટ ક્યારેક એવું પૂછે, માનો કે કોઈ એક મેટ્રિક્સ આપ્યો છે એ આઈ છે, બરાબર, કોઈ પણ મેટ્રિક્સ આપ્યો છે તમને નંબર વાઇઝ, એનું તમને ડાયરેક્ટ પૂછે કે ડિટર્મિનન્ટ ઓફ એડજોઇન્ટ ઓફ એ ફાઇન્ડ કરો. તો તમે શું ફાઇન્ડ કરશો તો કે આનો ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરી લેવાનો, જેટલો ઓર્ડર હોય n-1 કરીને પાવર મૂકી દેવાનો. ડાયરેક્ટ પ્રોપર્ટી સોલ્વ થઈ ગઈ, બરાબર. તો આવું એમસીક્યુમાં ડાયરેક્ટ કરી શકો. આગળ વાત કરીએ છીએ ત્રીજી પ્રોપર્ટી, એડજોઇન્ટ ઇન્ટુ એડજોઇન્ટ ઓફ એ ઇક્વલ ટુ a રેઝ ટુ n-2 ઇન્ટુ a, બરાબર. એ કેવી રીતે પ્રૂવ કરીએ છીએ ખાસ ધ્યાન આપજો. શું કીધું છે ત્રીજી પ્રોપર્ટીમાં તો કે ત્રીજી પ્રોપર્ટી આવી કંઈક કીધી છે કે એડજોઇન્ટ ઇન્ટુ એડજોઇન્ટ ઓફ એ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ a રેઝ ટુ n-2 ઇન્ટુ a. n તમારી માટે દર વખતે ખબર છે કોણ છે, ઓર્ડર ઓફ એ, બરાબર. n છે એ ઓર્ડર ઓફ એ છે. હવે હું એવું સપોઝ કરી લઉં કે આને હું બી કહી દઉં, આને શું કહું છું અત્યારે ટાઈમ પરી બી કહું છું. તો હું પહેલી પ્રોપર્ટી આપણી આવી શકે, બરાબર. પહેલી પ્રોપર્ટી શું છે, પહેલી પ્રોપર્ટી આ છે, એનો યુઝ કરું છું. તો પહેલી પ્રોપર્ટી આવું કંઈક કે તો બી ઉપરથી આવું લખી શકો, એડજોઇન્ટ ઓફ બી ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ બી ઇન્ટુ i. એની જગ્યાએ બી નો યુઝ કર્યો છે, પણ બી ની વેલ્યુ શું છે, એડજોઇન્ટ ઓફ એ. તો અહીંયા લખાય બી ની જગ્યાએ એડજોઇન્ટ ઓફ એ ઇન્ટુ એડજોઇન્ટ ઓફ એ ઇક્વલ ટુ એડજોઇન્ટ ઓફ એ ઇન્ટુ i, બરાબર. આવું શું કામે યુઝ કર્યું મેં બી, તો કે મારે બે વખત એડજોઇન્ટ બનાવવા તો પડશે ને પહેલા, તો જ પ્રોપર્ટી પ્રૂવ થશે. તો બે વખત એડજોઇન્ટ બનાવી લીધા મેં. એવી રીતે 3 વખત પૂછે તમે 3 વખતનું એવી રીતે ધારી શકો, બરાબર. હવે શું કરીએ છીએ તો કે મને પેલી પ્રોપર્ટી હજી યાદ છે, શું છે, a ઇન્ટુ એડજોઇન્ટ ઓફ એ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ એ ઇન્ટુ i. તો હું અહીંયા જો a થી મલ્ટીપ્લાય કરી દઉં બે બાજુ મેટ્રિક્સ a, તો આ છે એ i થઈ જાય, a ઇન્ટુ i થઈ જાય. તો એનો યુઝ કરું છું, બરાબર. શું યુઝ કરું છું તો કે અહીંયા બે બાજુ a મલ્ટીપ્લાય કરું છું. તો એડજોઇન્ટ ઓફ એ ઇન્ટુ એડજોઇન્ટ ઓફ એ ઇક્વલ ટુ, આને તો કઈ રીતે લખશું તો કે સેકન્ડ પ્રોપર્ટી શું હતી, a રેઝ ટુ n-1 ઇન્ટુ a ઇન્ટુ i. ડાયરેક્ટ એ લખી દઉં. અહીં શું કર્યું, મલ્ટીપ્લાય બોથ સાઇડ બાય એ મેટ્રિક્સ એ છે, બરાબર, મેટ્રિક્સ એ. હવે આ તો કેવું થઈ ગયું, ડિટર્મિનન્ટ ઓફ એ ઇન્ટુ i, એટલે ખાલી ડિટર્મિનન્ટ ઓફ એ લખું તોય ચાલે, બરાબર. i તો છે અંદર મલ્ટીપ્લાય થઈ જાય એટલે કેવો થઈ જશે 1. તો આ ડિટર્મિનન્ટ ઓફ એને આના છેદમાં લઈ જાઓ તો આવું કંઈક લખાય, એડજોઇન્ટ ઓફ એ ડબલ એડજોઇન્ટ છે, બરાબર, a રેઝ ટુ n-1 ડિવાઈડ બાય ડિટર્મિનન્ટ ઓફ એ. આ તો ડિટર્મિનન્ટ ઓફ એ ઇન્ટુ i એટલે ડિટર્મિનન્ટ એ ઇન્ટુ એ. ઉપર રહી જાય તો શું થઈ જાય, ડિટર્મિનન્ટ ઓફ a રેઝ ટુ n-2 ઇન્ટુ એ. થઈ ગઈ પ્રૂવ ત્રીજી પ્રોપર્ટી આપણી, બરાબર. આથી ત્રીજી પ્રોપર્ટી. લાસ્ટ પ્રોપર્ટી છે, સેમ ટુ સેમ આ રીતે જ પ્રૂવ થશે. અહીંયા સુધી તો લઈ આવશું જ. પછી શું કરશું, બે બાજુ ડિટર્મિનન્ટ કરશું, બરાબર. ચોથી પ્રોપર્ટી, ચોથી પ્રોપર્ટી તમે જાતે પણ ટ્રાય કરી શકો, વિડીયો પોઝ કરી અને જાતે ટ્રાય કરો એક વખત, પછી ચોથી પ્રોપર્ટી જોવાની ટ્રાય કરજો, બરાબર, કેવી રીતે આવે છે. તો આગળ વાત કરીએ ચોથી પ્રોપર્ટીની. આગળ આપણે વાત કરીએ છીએ ચોથા નંબરની પ્રોપર્ટી જે આપી છે, ડિટર્મિનન્ટ ઓફ એડજોઇન્ટ ઇન્ટુ એડજોઇન્ટ ઓફ એ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ એ
n-1 હોલ સ્ક્વેર, બરાબર. તો ચોથી પ્રોપર્ટી આપણી આવી કંઈક છે, એડજોઇન્ટ્સ ઓફ a ઇન્ટુ એડજોઇન્ટ્સ ઓફ a નો ડિટર્મિનન્ટ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ a n-1 હોલ સ્ક્વેર. આને પૂરું કરવા માટે આપણે ત્રીજી જે આપણી પ્રોપર્ટી છે એનો યુઝ કરીએ છીએ. ત્રીજી પ્રોપર્ટી શું કહે છે? તો કે આવું કંઈક આવ્યું હતું, એડજોઇન્ટ ઇન્ટુ એડજોઇન્ટ ઓફ a ઇક્વલ ટુ a n-2 ઇન્ટુ a. પ્રોપર્ટીઝ છે, ખાસ યાદ રાખજો. પ્રોપર્ટીઝ છે એના ઉપરથી હમણાં હું એક્ઝામ્પલ આપીશ તમને હોમવર્ક માટે. જેડબલઈ નો જે પ્રોપર્ટી બેઝ જ છે, ખાસ અહીંયા ધ્યાન આપજો, બરાબર છે. શું કરીએ છીએ? બે બાજુ ડિટર્મિનન્ટ જોઈએ છે ને, આ બાજુ ડિટર્મિનન્ટ જોઈએ છે, તો બે બાજુ ડિટર્મિનન્ટ કરી દઈએ. તો અહીંયા કરી દો એડજોઇન્ટ ઓફ a ડિટર્મિનન્ટમાં, અને આ બાજુ તો ડિટર્મિનન્ટ ફરીથી કરી દઉં. તો આ બાજુ આપણે ડિટર્મિનન્ટ લાગુ પાડીએ તો શું કહેતા હતા કે આનો પાવર છે ઉપર આવી જાય, તો આ તો રહેશે જ. એનો પાવર કેટલો થઈ જશે? એનો પાવર કેટલો હોય? n ઇન્ટુ ડિટર્મિનન્ટ ઓફ a, કેમ કે બેને અલગ અલગ કર્યા. આ તો એઝ ઇટ ઇઝ રહેવા દેશું. તો અહીંથી શું થશે? તો કે ડિટર્મિનન્ટ ઓફ a એની અંદર મલ્ટીપ્લાય કરું તો n² - 2n, અને આની +1 ઘાત અહીંયા એડ થઈ જાય, તો આ થઈ ગયું ડિટર્મિનન્ટ ઓફ a n-1 હોલ સ્ક્વેર, બરાબર. આ તમારી ચોથી પ્રોપર્ટી થઈ ગઈ. હવે જે પાંચમી પ્રોપર્ટી છે આપણે આના પછી ડિસ્કસ કરી લઈએ છીએ અહીંયા. તો 5, 6 અને 7 ત્રણ પ્રોપર્ટી છે, ડિસ્કસ કરી લઈએ અહીંયા. જોજો ખાસ શું કહે છે પાંચમી પ્રોપર્ટી? તો કે તમે એડજોઇન્ટ ઓફ a એનો ટ્રાન્સપોઝ આવી રીતે લખો, એડજોઇન્ટ ઓફ a ટ્રાન્સપોઝ. તો આ શું થાય? તો કે એડજોઇન્ટ ઓફ a આખાનો ટ્રાન્સપોઝ લખી શકો, બરાબર. આગળની જે આ જે પ્રોપર્ટી છે તમે પ્રૂવ તમારી જાતે કરી શકો. ટ્રાન્સપોઝ કોઈ લઈ લ્યો, બરાબર છે, એનો એડજોઇન્ટ ફાઇન્ડ કરો એનો, અને ફરીથી ટ્રાન્સપોઝ કરો, તો આ પ્રોપર્ટી તમે જાતે સોલ્વ કરી શકો. બાકીની જે 3-4 પ્રોપર્ટી છે તમને બુકમાં પણ આપેલી છે, બરાબર. સ્કેલર મલ્ટિપ્લિકેશનની પ્રોપર્ટી છે. એક પ્રોપર્ટી યાદ રાખવાની છે, એડજોઇન્ટ ઓફ ab. આ શું થશે? તો કે આ ક્રમ છે એ તમારો ચેન્જ થઈ જશે, બરાબર. એડજોઇન્ટ ઓફ b ઇન્ટુ એડજોઇન્ટ ઓફ a. એડજોઇન્ટ ઓફ ab લખો તો એડજોઇન્ટ ઓફ b ઇન્ટુ એડજોઇન્ટ ઓફ a લખીશું થાય. અને આગળની જે પ્રોપર્ટી છે એ તમારી આપી છે, એડજોઇન્ટ ઓફ a m હોય, પાવર હોય, તો એને એડજોઇન્ટની તમે 12 લખી શકો આવી રીતે, બરાબર. તો આ થોડીક પ્રોપર્ટી છે. અહીંયા માઇનસ પાવર હોય તો -12 વહી જાય, બરાબર. કોઈ મલ્ટિપ્લિકેશનમાં હોય તો એની માટે અલગ પ્રોપર્ટી છે, તો આગળ જોઈએ છીએ. 8મી અને છેલ્લી પ્રોપર્ટી આપણી પાસે છે. શું આપી છે 8મી પ્રોપર્ટીઝ અને આજની છેલ્લી પ્રોપર્ટી, બરાબર. આજની છેલ્લી પ્રોપર્ટી છે. આજનો લેક્ચર અહીંયા આપણે આ પ્રોપર્ટી પૂરી થાય પછી એક હોમવર્કનું એક્ઝામ્પલ આપીને જેડબલઈનો ક્વેશ્ચન, એક 2013માં એડવાન્સમાં પૂછાયેલો ક્વેશ્ચન છે, એક આપીને આપણે અહીંયા લેક્ચર પૂરો કરીએ છીએ. શું આપ્યું છે? એડજોઇન્ટ ઓફ ka ઇઝ ઇક્વલ ટુ k n-1 ઇન્ટુ એડજોઇન્ટ ઓફ a. આ પ્રોપર્ટી ખાસ મહત્વની છે જેડબલઈ માટે, ખાસ યાદ રાખજો. શું કહે છે? તો સૌપ્રથમ આપણે આ જે છે ને આખો હું એક જ લેટર કહું છું, અથવા બી કહી શકું, અથવા તો કે એમ રાખીએ. આપણે કે એમ રાખીએ તો પહેલી પ્રોપર્ટી આપણી શું કહેતી હતી? તો કે એડજોઇન્ટ ઓફ a ઇન્ટુ a બરાબર ડિટર્મિનન્ટ ઓફ a ઇન્ટુ y. અહીંયા હું કે લખું છું. હું લખું છું કે a, તો આવું લખાય કે a ઇન્ટુ એડજોઇન્ટ ઓફ કે a બરાબર ડિટર્મિનન્ટ ઓફ કે a ઇન્ટુ y, બરાબર. તો અહીંયા તો એનો ઓર્ડર કેટલો હોય? n હોય. અહીંથી એક કે છેદમાં જવા દઉં છું, એટલે અહીંયા થઈ ગયું a ઇન્ટુ એડજોઇન્ટ ઓફ કે a બરાબર, આપણે ખાલી આટલું જ જોઈશે, બાકીનું બધું કાઢીએ છીએ. કે છેદમાં જવા દઉં તો અહીંયા કે છેદમાં આવી ગયો, આને 12 કાઢીએ, આ બેનો અલગ અલગ ડિટર્મિનન્ટ કરીએ તો k n ઇન્ટુ ડિટર્મિનન્ટ ઓફ a. આઈ તો છે એમ રહેશે, આઈને કંઈ લખવાની જરૂર નથી. તો અહીંથી એવું થઈ ગયું કે a ઇન્ટુ એડજોઇન્ટ ઓફ કે a બરાબર શું થશે? આ બાજુ તો k n-1 ઇન્ટુ ડિટર્મિનન્ટ ઓફ a. હવે શું કહું છું? તો કે બે બાજુ એડજોઇન્ટ ઓફ a થી મલ્ટીપ્લાય, કેમ કે અહીં એડજોઇન્ટ ઓફ a જોઈ છે તો મલ્ટીપ્લાય કરી દઈએ બે બાજુ. તો
તો a ઇન્ટુ એડજોઇન્ટ ઓફ a, આ તો એઝ ઇટ ઇઝ એડજોઇન્ટ ઓફ ka ઇક્વલ ટુ k રેસ ટુ n માઇનસ 1 ઇન્ટુ ડિટર્મિનન્ટ ઓફ a ઇન્ટુ એડજોઇન્ટ ઓફ a. બંને બાજુ શું કર્યા? એડજોઇન્ટ ઓફ a થી મલ્ટીપ્લાય કર્યા, બરાબર. બોથ સાઈડ મલ્ટીપ્લાય કર્યા પછી શું થશે? તો આ તો ડિટર્મિનન્ટ ઓફ a થઈ ગયું. આ કેટલું થઈ ગયું? પ્રોપર્ટી પહેલી શું છે? ડિટર્મિનન્ટ ઓફ a. તો આ ડિટર્મિનન્ટ ઓફ a અને આ ડિટર્મિનન્ટ ઓફ a કેન્સલ કરી દો. તો વધ્યું શું? તો કે એડજોઇન્ટ ઓફ ka ઇક્વલ ટુ k રેસ ટુ n માઇનસ 1 ઇન્ટુ એડજોઇન્ટ ઓફ a. આવું વધ્યું k રેસ ટુ n માઇનસ 1 ઇન્ટુ એડજોઇન્ટ ઓફ a, બરાબર. આ સરખું લખી દઉં છું. આ તમારી પ્રોપર્ટીઝ પ્રૂવ થઈ ગઈ. આગળ આપણે હોમવર્ક ડિસ્કશન કરીએ છીએ. એક એક્ઝામ્પલ જે તમને દર લેક્ચરમાં હોમવર્કમાં મળે છે, બરાબર, જેડબલઈનો, એ જાતે તમારે સોલ્વ કરવાનો છે. બોર્ડ ઉપર લખું છું એક્ઝામ્પલ હું. સિમ્પલ છે. એડજોઇન્ટની પ્રોપર્ટીઝ છે તમારે યુઝ કરવાનો છે, બરાબર. ત્યાં બોર્ડ ઉપર આપણે એક એક્ઝામ્પલ આપેલું છે, બરાબર. તમારે હોમવર્કમાં ટ્રાય કરવાનું છે. એક્ઝામ્પલ છે એ 2013 જેડબલઈ એડવાન્સમાં પૂછાઈ ગયેલું છે. સહેલું છે, સાવ એટલે સાવ સહેલું છે, બરાબર. તમારે ખાલી ઓનલી ફોર સોલ્વ કરવાનું છે. શું કીધું છે? તો કે પી એ મેટ્રિક્સ આપ્યો છે, એ તમારો એડજોઇન્ટ ઓફ એ આપેલો છે, બરાબર. પી શું છે? એડજોઇન્ટ ઓફ એ ઇઝ ધ એડજોઇન્ટ ઓફ અ મેટ્રિક્સ એ એન્ડ ડિટર્મિનન્ટ ઓફ એ ઇક્વલ ટુ 4. ધેન ફાઇન્ડ આલ્ફા. આલ્ફાની વેલ્યુ તમારે ફાઇન્ડ કરવાની છે, બીજું કાંઈ કરવાનું નથી, બરાબર. 2 મિનિટનો ક્વેશ્ચન છે. ઓપ્શન આપ્યા છે 4, 11, 5 અને 0. ઓપ્શન શું આપ્યા છે? 4, 11, 5 અને 0. ફટાફટ ઓપ્શન નીચે કોમેન્ટમાં લખો વિદ્યાર્થીઓ. ખબર પડે કે તમે કેટલા કેપેબલ છો, કેટલી તમને જે પ્રોપર્ટીઝ આપણે સમજાવી ક્યાં ક્યાં યુઝ થઈ સમજાઈ ગઈ છે વ્યવસ્થિત, એટલે એમને ખબર પડે, બરાબર. ફરીથી મળીએ છીએ નવા લેક્ચર સાથે. ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. અને ખાસ છે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમને વિડીયો અહીંથી મૂકવામાં આવે તમને ડાયરેક્ટ નોટિફિકેશન મળી જાય, બરાબર છે. સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને. ખાસ વિડીયો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો કે વિડીયો કેવો લાગ્યો, બરાબર. મજા આવે છે, નથી મજા આવતી? આપણે વોઇસનો પ્રોબ્લેમ પણ હવે સોલ્વ કરી દીધો છે, તો બરાબર છે. વોઇસ છે તમારો હવે ક્લિયર થઈ જશે. ત્યાં તમને અત્યાર સુધી જે વોઇસ આવતો હતો એના કરતાં બેટર વોઇસ તમને સાંભળવા મળશે હવે, બરાબર છે. તો મળીએ છીએ આ એક્ઝામ્પલના સોલ્યુશન સાથે ફરીથી. ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. ગુડ બાય.